શિયાળાની ઠંડી માટે 100 ગુણોથી ભરપૂર એવા આજે આપણે અંજીરનો દૂધ બનાવીશું। તો કોનો દૂધ બનાવતી વખતે ફાટી જાય છે, મતલબ કે અંજીરવાળું દૂધ બનાવતી વખતે ફાટી જાય છે, કમેન્ટમાં જરૂરથી લખજો અને આ વિડીયો ખાસ જોજો। આવી રીતના જો તમે અંજીરવાળું દૂધ બનાવશો ને તો હું 100% ખાતરી આપું છું કે બિલકુલ નહીં ફાટે। તો ચાલો ફ્રેન્ડ્સ બનાવવાનું સ્ટાર્ટ કરી। તો અહીં 4 જેટલા અંજીરને મેં અડધી વાટકી જેટલું પાણી લઈ અને ડાયરેક્ટલી ગેસ ઉપર ગરમ કરી લીધા છે। હવે તેને આપણે અડધી કલાક માટે મૂકી દઈશું અને જો તમારા પાસે ટાઈમ હોય તો કલાક માટે પણ મૂકી દેજો, એકદમ સરસ એવા અંજીર ફૂલીને રેડી થઈ જશે। હવે સાઈડમાં આપણે દૂધ ગરમ કરી લઈશું। તો અહીં ફૂલ ફેટ દૂધ હશે તો વધારે સારું અને ફ્રેશ દૂધ હશે તો વધારે સારું। એની મલાઈ નથી કાઢવાની દૂધમાંથી બિલકુલ। હવે દૂધને ઉકાળો આવે ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું। તો અહીં ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે દૂધ જે છે એ ઉકળી રહ્યું છે અને મલાઈ જે છે ઉપર વળી રહી છે। તો એ મલાઈને આપણે બહાર નથી કાઢવાની। જો તમને બહુ ઘાટું દૂધ ન પસંદ હોય તો તમે મલાઈ કાઢી લેજો, નહીંતર આ મલાઈવાળું દૂધ ખૂબ જ સારું એવું લાગશે। તો અહીં દૂધને આપણે તરત જ ઉતારી નથી લેવાનું, થોડીવાર માટે આપણે તેને ઉકાળવાનું છે। હવે અહીં અંજીરને અડધી કલાક થઈ ગઈ છે, મારા પાસે વધારે ટાઈમ નહોતો એટલે મેં અડધી કલાક માટે જ ગરમ પાણીમાં તેને પલાળી મૂક્યા હતા અને અહીં તમે જોઈ શકો છો કે તેની સાઇઝથી તે ડબલ થઈ ગયા છે। તો હવે શું કરવાનું છે કે એ અંજીરને આપણે એકદમ હાથની મદદથી નીચોવી દેવાના છે। ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, આ સ્ટેપ જરૂરથી ફોલો કરજો। એકદમ હાથની મદદથી નીચોવી દેવાના છે અને જે આ પાણી બચ્યું છે એ તમે કોઈ પંજાબી શાક બનાવતા હો તો એ ગ્રેવીમાં તમે યુઝમાં લઈ શકો છો। હવે આ અંજીરને ફરી પાછું એક તપેલીમાં લઈ લેશું। આપણે તેને ગરમ પાણીમાં ઉકાળીને એક વખત તેને બહાર કાઢી લીધા છે અને ફરી પાછું આપણે જ્યારે દૂધ બનાવીએ ત્યારે એ અંજીરને ફરી પાછું તપેલીમાં લઈ થોડું એવું પાણી નાખીને આપણે 1 થી 2 મિનિટ માટે ગેસ ઉપર ઉકાળી લેશું। એકદમ ગરમા ગરમ પાણીમાં આ અંજીરને ઉકાળી લેશું। હવે અહીં દૂધમાં 1 થી 2 ઉકાળા આવી ગયા છે તો અહીં હું 3 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશ। અહીં મેં 2 ગ્લાસ જેટલું દૂધ લીધું છે, તમારી ક્વોન્ટિટી વધારે હોય તો એ પ્રમાણે ખાંડ ઉમેરજો, તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ ઉમેરી દેજો। ખાંડ ઉમેરીને આપણે એકદમ સરસ રીતે દૂધને ચલાવી લેશું। હવે અંજીર એકદમ સરસ એવા ઉકળી ગયા છે, તેનામાંનું બધું જ જે થોડી એવી ખટાશ હોય એ દૂર થઈ ગઈ છે। તો હવે આપણે થોડું એવું ઉપરથી ઠંડુ પાણી ડીશમાં નાખીને અંજીર ડીશમાં લઈને આ અંજીરને ફરી પાછા નીચોવીને આપણે મિક્સીના જારમાં તેને ઉમેરી દેવાના છે અને હવે આપણે તેને ક્રશ કરવાના છે। તો બધું જ પાણી નીચોવીને લેવાનું છે। અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે અંજીર, એકદમ તોડીએ છીએ તો ઇઝીલી તૂટી રહ્યા છે। તો બસ આટલા કૂક થવા જોઈએ, એકદમ સોફ્ટ થઈ જવા જોઈએ। તો અહીં મેં 4 અંજીરને મિક્સીના જારમાં ઉમેરી દીધા છે। હવે થોડું એવું ઠંડુ દૂધ ઉમેરીને આપણે અહીં મિક્સીનું જારનું ઢાંકણ ઢાંકીને તેને પીસી લઈશું। અહીં તમે જોઈ શકો છો કે પેસ્ટ એકદમ સરસ એવી રેડી થઈ ગઈ છે। જો અધકચરું અંજીર દૂધમાં ભાવતું હોય તો થોડું ઓછું પીસવાનું અને ન ભાવતું હોય તો એકદમ ક્રશ કરી લેવાનું, એ તમારા ઉપર ડિપેન્ડ છે। તમને કઈ ટાઈપનું અંજીરવાળું દૂધ પસંદ છે એ પ્રમાણે થોડું તેને વધારે ક્રશ કરવું કે ઓછું ક્રશ કરવું। હવે એ ક્રશ કરેલું અંજીર આપણે ગરમા ગરમ દૂધમાં ઉમેરી દઈશું અને થોડો એવો ચમચો દૂધનો ભરીને મિક્સીના જારમાં ઉમેરીને બધું જ આપણે જે પેસ્ટ લાગેલી છે એ કાઢી લેવાની છે। અને હવે આપણે 1-2 ઉકાળા આવે ત્યાં સુધી અંજીરવાળા દૂધને એકદમ સરસ રીતે ગેસ ઉપર ઉકાળી લેશું, એટલે જે અંજીરના જે તત્વો છે દૂધમાં ભળી જાય અને બહાર જેવું જ આપણું અંજીરવાળું દૂધ બનીને રેડી થશે। ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી તમે બનાવીને ટ્રાય જરૂરથી કરજો, બહાર જેવો જ તમને અંજીરવાળું દૂધ ઘરે મળશે અને ખૂબ જ ટેસ્ટી બનશે। અહીં મેં 1 ટેબલ સ્પૂન જેટલો દૂધનો મસાલો ઉમેર્યો છે। તો મસાલામાં બદામ છે, કાજુ છે, પિસ્તા છે, એલચી છે અને સાથે સાથે મેં અહીં આ મસાલામાં કેસર પણ ઉમેરી છે, જેથી દૂધનો કલર સારો એવો આવશે। અને એ મસાલાની રેસીપી તમને જોવી હોય તો આઈ બટનમાં વિડીયો તમને આપી દઈશ, તમે ત્યાંથી જઈને જોઈ શકો છો। અને એ મસાલો નહીં પણ ઉમેરો તો પણ ચાલશે, બજાર જેવો લુક આપવો હોય તો એ મસાલો જરૂરથી ઉમેરજો। હવે અહીં આપણું દૂધ થઈ ગયું છે તો ગરમા ગરમ આ અંજીરવાળા દૂધને આપણે સર્વ કરીશું। અહીં મેં 2 ગ્લાસમાં 4 અંજીર વાપર્યા છે, તમને થોડા વધારે પણ અંજીર વાપરવા હોય તો તમે વાપરી શકો છો। એકદમ ઘાટું ગાઢું દૂધ બનાવીને પીવું હોય તો પણ પી શકો છો, પણ 1 ગ્લાસમાં 2 અંજીર ઇનફ છે। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો
અંજીરવાળું દૂધ. વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને એક વખત આ રીતે ટ્રાય જરૂરથી કરજો. બિલકુલ દૂધ નહીં ફાટે એની મારી ગેરંટી. તો ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમે હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.